प्रिय शब्दों लिखा है गोपियों नो ये प्रादुर्भाव गोपियों साथे नो ये कन्हैया प्रत्ये नो भाव सुखदेव जी महाराज राजा परीक्षित ने वर्णव्यो अने भगवान श्री कृष्ण ये फरी पाछो त्यां आगळ गोपियों ना मन ने एना हृदय ने शांति नी अनुभूतियों करावा माटे भगवाने महारास रचायो छे। आज भुवा परदेवार ना आंगणे पण एज महारास जरे कथा मंडप मां बैठा छे। काल रात्रे तो खूब मजा करी बधा कुमन भाई खूब मजा करावी। काले तमारा गामनो ज साहेब रतन छे एकवार जोरदार ताळियो थी ने बधाओ। मजा तो ये बात नहीं छे क्या लोग सवारे 4:30 वागा सुधी जाएगा तो मारी पेला आवी गया। बोलो એના મોઢા પર થાક નથી દેખાતો। હરેશભાઈ જ્યારે અમે આ કથાની તૈયારીઓ કરતા હતા ત્યારની આ વાત છે। જીતુભાઈને બોલ્યા હતા મને તમે કે મને દોડાવ્યા કરતા નહીં ને તો હું થાકી જાય સાવીથી અને હું ઉડે આઈ કે હું હોઈ જાય ને તો પછી ઉઠીશ નહીં અને મેં ત્યારે કીધું તું તમને નિંદર જ નહીં આવવામાં આમાં થાક નહીં લાગે કારણ જીવનના થાકને ઓગાળવા માટે તો મારા બાપ આ કથા છે। વ્યવહારિક થાકોને ઓગાળવા માટે તો આ કથા છે। બાકી તમે કરજો એક દિવસના હવે લગ્ન થઈ ગયા દીકરીના દીકરાના સવારે માંડવો સાંજે જાન રાતે ઘેર પરણીને વહી આવે જાન પરણીને જાય પછી દીકરીના બાપને કંઈક તમે કહો ને હવે મને કંઈ બોલાવતા નહીં થાકી ગયો છું। આ 7 દિવસની કથામાં થાક નહીં લાગે કારણ કે મારા હરિના દરબારમાં છો એટલે અને ઓલામાં તો વ્યવહારિક નો ભાર માથા ઉપર હોય બધો આમાં ગમે તેટલા દોડશો તો થાક નહીં લાગે। અને એટલા માટે ભગવાન શ્રી કૃષ્ણ મહારાસ રચાય હોય મહારાસમાં આવો ને એકાદો ચક્કર મારી આવીએ। મહારાસમાં આવવું છે કોઈને વ્રજ વૃંદાવનમાં કોને કોને આવું છે હાથ ઊંચો કરો બસ તો આ બધું મારું પાણીમાં જતું લાગે કુમાર કઈ નહીં જેને જેને આવવું છે આવજો અમે જઈએ। દ્વારિકાનો નાથ મારો રાજા રણ છોડ છે એણે મને માયા લગાડી રે દ્વારિકા એક દિવસ છે મારો રાજા રણ છોડ છે એણે મને માયા લગાડી રે દ્વારિકાનો નાથ મારો રાજા રણ છોડ છે એણે મને માયા લગાડી રે દ્વારિકા
અને એક વાતનો જવાબ બધા, આજે ભગવાનના લગ્ન છે, આમાંથી જાનમાં કેટલા જણા આવવાના છો? જાનૈયા કેટલા છે? બે બાજુ નહીં, એક જ બાજુ. જાન વાળા કેટલા છે કેજો, માંડવા વાળા કેટલા છો? માંડવે, હું માંડવે છું. માંડવા વાળા છે ને, આજે અમારે ભગવતીના લગ્ન છે એટલે અમે દાંડિયારાસ રાખ્યા છે અહીંયા. આ દાંડિયારાસ છે બરાબર ને? તો જેટલા માંડવાના વેવર વાળા છો ને બધા ઉભા થઈ જાવ, જેટલા માંડવિયા છો બધા ઉભા થઈ જાવ. જાનૈયા હોય તો કઈ બેઠા રહેજો, અને બપોર પછી વેલા આવતા ને જાનૈયા. પાંચ વાગ્યા પેલા આવ્યા એટલે અહીંયા કોઈ શરબત નહીં પાય, બરાબર? આવો ભાવ છે અમારા લગ્નમાં, મંડપમાં સાહેબ દાંડિયા રાસ રમીએ. જય હો.
વાતો કરો તમારા રામની રે, બીજી વાતો ન હોય જો વાતો કરો તમારા રામની રે, બીજી વાતો ન હોય જો સમરણ કરી લ્યો સીતારામ ના રે, બીજા સમરણ ના હોય જો સમરણ કરી લ્યો સીતારામ તાળી ના હોય જો તાળી રે પાડો તો મારા રામની રે, બીજી તાળી ના હોય જો સમરણ કરી લ્યો સીતારામ ના રે, બીજા સમરણ ના હોય જો સમરણ કરી લ્યો સીતારામ ના રે, બીજા સમરણ ના હોય જો બચપણ બચપણ માં ઘણો ફેર છે રે, બચપણ કહેવાય જો બચપણ બચપણ માં ઘણો ફેર છે રે, બચપણ કોને કહેવાય જો બચપણ બચપણ તમે હું કરો રે, કોને બચપણ કહેવાય જો બચપણ બચપણ માં તમે હું કરો રે, બચપણ કોને કહેવાય જો બચપણ માં ધ્રુવજીને હરી મળ્યા રે, એને બચપણ કહેવાય જો બચપણ માં ધ્રુવજીને હરી મળ્યા રે, એને બચપણ કહેવાય જો બચપણ માં પ્રહલાદને ઋષિ મળ્યા રે, એને બચપણ કહેવાય જો બચપણ માં પ્રહલાદજીને ઋષિ મળ્યા રે, બચપણ કેને કહેવાય જો તાળી પાડો તો મારા બીજી તાળી ના હોય જો તાળી પાડો તો મારા રામની રે, બીજી તાળી ના હોય જો
લગાડી રે નાનો શ્યામ મારો રાજા રે છોડ છે એને મને માયા લગાડી રે રાધાનો શ્યામ મારો રાજા રે છોડ છે એને મને માયા લગાડી રે નાનો શ્યામ મારો રાજા રે છોડ છે જેટલા લોકો ઉભા નથી થયા ને કઈ વાંધો નહીં, ઠાકોરજી તમને ખૂબ હાલતા ચાલતા રાખે, પણ હાથ અધર કરીને તાળીઓ તો વગાડો એક વાર, એક મિનિટ માટે બધા ઉચાર કરો. રાધે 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 દ્વારિકા નો બેનો તમે નહીં ગાતા ઘડી માતા બધા વડી વડી છે, ચાલો તાળીઓની સાથે હોય અને હારે પાછા દ્વારિકા નો
બસ ગાયો નો બાજુવાળા ને જગાડો માખણ નો હાથ અધર કઈ તાળીઓ બગાડો જેટલા બોલો છો ને જેટલા ધૂન ગાઉ છો ને એ હાથ અધર કરજો દ્વારિકા નો ગાયો નો ગોવાળ મારો અરે ગૌરવ બિચારા દ્વારિકા નો ન્યારાનો માધવ ગિરધર ગોપાલ છે એણે મને માયા શબરીનો રામ મારો તમે મને માયા લગાડી રે બોલો કૃષ્ણ કનૈયાલા કી જય ગામમાં સત્સંગ મંડળ થાય છે કે નથી થતું અહીંયા છે સત્સંગ મંડળ કેટલા મંડળ છે ગામમાં આમાંથી જેટલા બી નો સત્સંગમાં જતા હોય ને 11 નો પૂનમ નો 8 નો જે પણ હાથ ઊંચો કરો તો સરસ ધન્યવાદ કાલે એક મજાની વાત કહીશ યાદ કરાવજો પાછા રાસ પંચાધ્યાયની કથા પૂર્ણ કરી એટલે આજના તારીખ 5/5/2016 ના અમારે ગુરુવારના બપોરના પ્રસાદ સરબતના અમારા તરફથી જે પરિવાર તરફથી સ્નેહ પ્રાપ્ત થયો છે અમારે મનુભાઈ શંભુભાઈ ભુવા અને ભાવેશભાઈ પૂનાભાઈ ભુવા અને બિપિનભાઈ પૂનાભાઈ ભુવા આ પરિવાર તરફથી આજના બપોરનો પ્રસાદ છે તો આપણે સૌ એનો લાભ લઈશું અને અહીંયાથી ભુવા પરિવારનો ખાસ આગ્રહ છે કે કોઈએ પણ પ્રસાદ લીધા વગર અહીંયાથી જવાનું નથી એટલે ખાસ સૌને વિનંતી અહીંયા અમારી વચ્ચે ગુજરાત સરકારના પૂર્વ મુખ્યમંત્રી કેશુભાઈ પટેલના આગમન થવાના હતા પણ તેઓ વિદેશ યાત્રાએ છે અને એમના પ્રતિનિધિને અમારા યુવા મિત્ર ભાઈ શ્રી પરેશભાઈ સાવલિયા અત્રે કેશુબાપાનો સંદેશો લઈને અહીંયા પધાર્યા છે તો પધારો આપના સ્વાગત અને અભિવાદન કરીશું પરેશભાઈ સાવલિયા અત્રે પધાર્યા છે નંદલાલભાઈ ભુવાને વિનંતી કરીશ કે તેઓ એમના સ્વાગત કરશે એમની સાથે અમારે દિનેશભાઈ સેન્જલિયા અને ભાઈ શ્રી ભૂપતભાઈ કોટડિયા પધાર્યા છે બેસાણથી તો એમના પણ સ્વાગત કરીએ છીએ એમને આવકારીએ છીએ શબ્દોથી નંદલાલભાઈ અને આવો પરેશભાઈ વિપુલભાઈ ભુવાને પણ વિનંતી કરીશ કે તેઓ પધારશે વાવડીના જ છે અને સરપંચ માજી સરપંચ પણ વાવડીના છે તો એમને પુષ્પગુચ્છ અર્પણ કરીશું અમારી વચ્ચે વિજયભાઈ સભાડિયા વધરવાળા હાલ સુરત અમારા મહેમાન પધાર્યા છે તો ભાવેશભાઈ વેકરિયાને વિનંતી કરીશ કે તેઓ એમને પુષ્પગુચ્છ અને મોમેન્ટો અર્પણ કરશે ભાવેશભાઈ તમે ઉપર આવો ને ઝડપથી અમારે ઉમેદભાઈ વલકુભાઈ રીંગવાળા ન્યૂ પાતાળ બોરવેલ ધારી ગુંદાળી અત્રે અમારી વચ્ચે પધાર્યા છે તો ભાવેશભાઈ પૂનાભાઈ ભુવાને વિનંતી કરીશ કે તેઓ એમના સ્વાગત કરશે પુષ્પગુચ્છ અને મોમેન્ટો અર્પણ કરીશું આ બધા મહેમાનોને અને અમારે જગદીશભાઈ ડુંગરભાઈ સાવલિયા
કે બ્રહ્મ દેવતાઓ આપણા આંગણે પધાર્યા છે ત્યારે લાલજી અદા, રસિકભાઈ અદા, હરેશભાઈ અદા, વિપુલભાઈ અદા, ભીખુ અદા, મનુ બાપા અને પ્રહલાદ અદાને 5100 રૂપિયા લેખે, દરેકને 5100 રૂપિયા લેખે દક્ષિણા અર્પણ કરે છે. જોરદાર તાળીઓથી એમને આપણે વધાવીએ. સાવલિયા પરિવાર, અમારે જગદીશભાઈ સાવલિયા અને એમનો પરિવાર તરફથી આ ભેટ તમામ બ્રહ્મદેવતાઓને અર્પણ થાય છે. એક વખત બ્રહ્મદેવતાઓ માટે આ બિરાજમાન છે કે જે આપણા માટે, આપણા મોક્ષ માટે, આપણા કલ્યાણ માટે કષ્ટ કરી રહ્યા છે, એમને તાળીઓના નાદથી સૌ સાથે મળીને વધાવો. અને મારે હવે ફયુને પાછા બોલાવવા છે. સવિતા ફઈ, રંભા ફઈ, એ જમુ ફઈ અને ભાઈ અહીંયા આવશે અને અમારે શારદાબેનનું સ્વાગત કરવા માગે છે, એમને સન્માનિત કરવા માગે છે. તો અહીંયા આગળના ભાગે ચાલે ત્યાં, હા બરાબર, હરેશભાઈ વ્યવસ્થા કરો. અને આ બાજુ જરા વિનુભાઈ, આપનું પણ સ્વાગત તો થવું જ જોઈએ ને. હા, કેમકે અમારા આ વિભાગમાં સ્વાગત ન થાય તો પાછું અડધું અડધું રહી જાય. લાભુભાઈ પણ સાથે આવશે. હા, અને વિનુભાઈ ક્યાં છે? આવો આવો આવો. અમારે ભીખુભાઈ લવાભાઈ વઘાસિયા સાકરોળા, ગુસાભાઈ વઘાસિયા ખજૂરી અણમતિયા, અને ધીરુભાઈ ગોબરભાઈ નાગાણી, અને સાથે માધાભાઈ વાગડિયા, અર્જણ સુખવાળા, આ ચારે મિત્રો આવશે અમારા. આમ તો બધા જીતુભાઈના ફુવા છે ને. હા, તો આવો વિનુભાઈ ઉપર. અને ભાઈ ને આ ફયું ઉપર જ ખાલી કેમેરા રાખતા ને, અહીં ફૂવાનું ધ્યાન દેજો કઈ. આવો, હા કઈ વારો જ નથી આવવા દીધો ફયું એ. હાલો તમે તમારા અમારા ફૂવા બધા ભાઈ આવો. નાથા ફૂવા ગીન ગયા. ભાઈ કયો આવે? વડીલો સન્માન કરી રહ્યા છે ભાઈ શ્રી વિનુભાઈનું. માધાભાઈ વાગડિયા તરફથી આ સુંદર મજાની રાધા કૃષ્ણની છબી. રાધે કૃષ્ણ, રાધે કૃષ્ણ, રાધે કૃષ્ણ ગાઈએ પ્રેમ સે. રાધે કૃષ્ણ, રાધે કૃષ્ણ. અમારે આજીવન જે ગૌશાળાના દાતાઓ છે એમાં મનસુખભાઈ, શંભુભાઈ ભુવા, હસ્તક વિપુલભાઈ તથા અશોકભાઈ, એમના તરફથી 1100 રૂપિયા પ્રતિ વર્ષ એ આજીવન દાતા તરીકે અત્રેથી જાહેર કરે છે. જે પરિવારોએ આજીવન દાતા જાહેર કર્યા છે એમને એક વિનંતી કરવી છે કે આપ તારીખ લખાવો કે આ તારીખે અમારું દાન. અમારે ડૉક્ટર મધુભાઈ પધાર્યા છે સાપરથી. પધારો સાહેબ, વેલકમ. ડૉક્ટર મધુભાઈના સ્વાગત કરીશું. જીતુભાઈ આવી જાઓ ને. મધુભાઈ પધાર્યા છે ડૉક્ટર સાહેબ, એમના સ્વાગત કરી લઈએ. 1111 રૂપિયા અમારે મુકેશભાઈ બચ્ચુભાઈ ભુવા તરફથી આજીવન દાતા. એવા જ અમારે 1111 રૂપિયા ચંદુભાઈ ગોરધનભાઈ ભુવા તરફથી આજીવન દાતા. એવા જ અમારે 1111 રૂપિયા જયસુખભાઈ ગોરધનભાઈ ભુવા તરફથી આજીવન દાતા. 1100 રૂપિયા અમારે બચ્ચુભાઈ દેવશીભાઈ ભુવા તરફથી આજીવન દાતા. અમારે 1100 રૂપિયા ઉપેન્દ્રશ્રી અમરસિંહ અંટાળિયા કરજણવાળાએ એમના તરફથી આજીવન. 1100 રૂપિયા અમારે સંજયભાઈ, સંજયકુમાર અંબાલાલ પટેલ કરજણ તરફથી. 1100 રૂપિયા સ્વર્ગસ્થ જસમતભાઈ દેવશીભાઈ સાવલિયા, હસ્તક મુકેશભાઈ સાવલિયા તરફથી. અને 5100 રૂપિયા સ્વર્ગસ્થ ભારતીબેન ભીખુભાઈ વઘાસિયા, હસ્તક રમેશભાઈ અને ભાઈ શ્રી રાજેશભાઈ સાકરોળા તરફથી. આ 1 વર્ષનું દાન છે. સ્વર્ગસ્થ ભારતીબેનના સ્મરણાર્થે આ વર્ષ પૂરતું એમનું દાન છે. અને બાકી જે આજીવન દાતાઓમાં જે યાદી છે મારી પાસે એમાં ફરી સ્મરણ કરું છું. 5100 રૂપિયા અરવિંદભાઈ ગોરધનભાઈ ભુવા તરફથી. 5100 રૂપિયા છગનભાઈ શંભુભાઈ સાવલિયા, લવલી આર્ટ, હસ્તક પરેશભાઈ સાવલિયા તરફથી. 5100 રૂપિયા સ્વર્ગસ્થ વજીબેન કેશુભાઈ વેકરિયા, હસ્તક પંકજકુમાર વેકરિયા તરફથી. 5100 રૂપિયા અમારે પરસોત્તમભાઈ સામજીભાઈ ગજેરા, હસ્તક હરેશભાઈ ગજેરા તરફથી. 5100 રૂપિયા લાલજીભાઈ રણછોડભાઈ ગજેરા, હસ્તક કુમનભાઈ ગજેરા તરફથી. 5100 રૂપિયા હરેશભાઈ બચ્ચુભાઈ ભુવા તરફથી. 5100 રૂપિયા સંજુભાઈ હીરાભાઈ રાદડિયા, હસ્તક રાજેશભાઈ રાદડિયા તરફથી. 5100 રૂપિયા અમારે કરશનભાઈ દેવસિંહભાઈ સાવલિયા તરફથી.
5100 रुपया श्यामजी भाई हीराबाई गजेरा हस्तक किशोर भाई गिरिराज भाई गजेरा 5100 रुपया हमारे प्रागजी भाई नाथाबाई रुडाणी 5100 रुपया अश्विन भाई वीरजी भाई वडोदरिया 5100 रुपया सौजी भाई शंभू भाई गजेरा 5100 रुपया नंदलाल भाई गिरदास भाई गजेरा 51000 रुपया जगदीश भाई डूंगर भाई सावलिया आमा बेचार दाताओं स्मरण पुनः करूँ है बाकी नवा दाताओं आम साथ जोड़ाया है 5100 रुपया अमारे रशीला बेन गांडू भाई सतासिया खाखरा अड़मतिया आ वर्ष पूरतु के आजीवन एक वर्ष माटे एमना तरफ थी अत्रे आ दान जाहिर थाय छे तो एमने पण आवकारीए छीए अने फरी यादी करूँ अमारे मनु भाई शंभु भाई भुवा भावेश भाई पुना भाई भुवा बिपिन भाई पुना भाई भुवा एमना तरफ थी आजना बपोरनु प्रसाद अने शरबत पण छे बधा साथे प्रेम थी प्रसाद लेजो वातड़ियु करता करता अषाढ़ दिवस नी कथानु समापन थवानी दिशा में आपने पहुंची गया छे ने आजे ए बपोरनु टाणु थई गयु छठो दिवस आ ज्ञान यात्रा क्यारे हमणां ज पूरी थई जशे आ रेती जेवी ज्ञान यात्रा हाथमांथी क्यारे सरकी गयो आ समय खबर नथी पड़ी धीमे धीमे मन क्यांक ए आनंद ने ए प्रफुल्लता ने पण अनुभवे छे के जे ज्ञान प्राप्त थयुं छे क्यांक विवेक ने समझ प्राप्त थई छे ए साथे लईने जवाना छीए पण क्यांक कदाच आ कथा ने अहींया विराम मळवानो छे बधा ज फरी पाछा छूटा पड़वाना छीए एटले अहींयाथी आपणे विदाय थवाना छीए आवती काले त्यारे आ सुंदर मजाना ज्ञान यज्ञमां आप सौ जयरे भुवा परिवार ना आंगणे पधार्या छो त्यारे फरी एक वक्त आप सौनु स्वागत करीए छीए पूना भाई शंभु भाई भुवा 5100 रुपया आ वर्ष माटे हस्तक बिपिन भाई अने एमना परिवार तरफ थी जोरदार ताळियों थी बधाओ फरी एक वक्त सौने वंदन हवे वाणी ने एम थाय के विराम आपीने मौन थईने मात्र आ कथा श्रवण ज करीए अने आ क्षणोने ज वाघोड़ा करीए एवुं मन थया करे हाथमांथी समय सरकतो जाय छे एक वक्त प्यार से प्रेम से दिल से मन से और अपनी ब्रह्मा नाभिमाथी ब्रह्मनाद करीने कृष्णनी जय बोलावी छे साथे मळी एक साथ बोलावजो हाथ ऊंचा करीने कानूडाने बोलावो होय तो आज बोलावी लियो हमणा एने जानू आवी छे अन तमने क्यांय नकर देखा है ने ए भा हमजो बोला कृष्ण कन्हैया लाल की जय श्री कृष्ण रास पंचाध्याय की कथा विराम आपी सुखदेव जी महाराज राजा परीक्षित ने कथा कहे कथा नो आनंद बहु आवे छे ने तमने आवतो होय के नहीं आवतो खबर नहीं पण मने मजा आवे छे एनु एक ज कारण छे परेश भाई नथी भुवा परिवारे मारी कथा कोई दी सांभळी नथी क्यारे कोई दी क्यांय मारा सत्संग सभामां मुलाकात थई
નોતા જીતુભાઈ મને ઓળખતા અને મેં તો ઢૂંઢિયા પીપળિયા નામ જ નહોતું સાંભળ્યું. પણ એ લોકો મને મારા સ્વરથી ઓળખતા, મારી ધૂનથી. જીતુભાઈ જ્યારે પહેલી વખત મારી ઘરે આવ્યા ત્યારે એવું કહેતા હતા કે અમે તો આ કેદરું નક્કી કરી રાખ્યું હતું કે જ્યારે પણ કથા કરશું ત્યારે આ જે દાદા ગાય છે ને એને તમારી ઘરે કથા કરવા લઈ આવશું. એ ભાઈ જીગા, તાળી પાડો તો મારા રામની, બીજી તાળી ન હોય જો. આ ધૂન સાંભળી અને યુટ્યુબમાંથી મારો ચહેરો જોઈ અને મારો મિત્ર ભાઈ જિગ્નેશ ધાનાણી, એમણે મારો પરિચય કરાવ્યો અને એક કથા મળી છે. આનંદ એ વાતનો છે કે નથી કોઈએ કથા સાંભળી અને છતાં પણ કથાકાર તરીકે એક મને પસંદ કર્યો એટલે અહીંયા કથાકારનો આનંદ આવે છે. અને હજી પણ એ ગામડે આવતા હોય ને તો અધ વચ્ચે ફોન કર્યો તાળીએ. ગૌરાશ ગૌરાશ વિનુભાઈ, કાલ હજી આપણી પાસે એક દિવસ છે, ગૌરાઈ દેશે. તાળી પાડો તો મારા રામની અને એક બસ દ્વારિકાનો નાથ મારો રાજા રણછોડ, આ બસ મારી કથાના બે મુખ્ય હૃદયો છે. હજી પણ જીતુભાઈ જયારે સુરતથી નીકળે ને ગામડે આવે એટલે લગભગ અધ વચ્ચે પહોંચે ત્યારે રિંગ કરે. હવે એકાદી નવી ધૂન આવી તો મોકલો ને ગાડીમાં, એની સિવાય કે ધૂન જ ના આવે બરાબર ને જલપાબેન. અમારો સારથી ભાઈ તમારા માટે તો બાલો હશે, મારે તો રસિક કેવું પડે ને, એની સેવા તો જુઓ. અહીંયા તમે લોકો ગમે તે કરો પણ મારો ટાઈમ થાય એટલે મારા આમ દરવાજા પાસે ગાડી આવી ગઈ. સવારમાં 8 ના ટકોરે ગાડી આવી જાય, બપોરે 3 વાગે હાજર ને હાજર. પણ મને ગમે કારણ કે સારથી સારો હોય ને તો સારી જગ્યાએ ગાડી જાય. બસ ખાલી એને એટલું કીધા કરું કે લીવરમાંથી પગ જલ્દી લેતો જાય. બસ ખાલી એને એટલું કહું કે લીવરને જેટલું દબાવીને એટલું એ જાય, એને દોડ જાય. એટલે ક્યારેક પાછું આમ પગ લેતા શીખવું. ખેર આવો, આનંદ કર્યો થોડી વાર, હવે ફરી પાછા થોડાક કનૈયાના વિયોગમાં જઈએ. કનૈયાને ગોકુળથી મથુરા મોકલવો છે કારણ કે જ્યાં સુધી કનૈયો ગોકુળથી મથુરા નહીં જાય, કંસનો વધ નહીં થાય, ત્યાં સુધી ભગવાનના વિવાહ નહીં થાય. અને અત્યારથી એક સૂચના આપી દઉં છું જાન પક્ષને કે બરાબર 5 વાગે અહીંયા જાન પહોંચાડવાની છે. તમારે જેટલો આનંદ કરવો હોય, 2 વાગે જાનને વરઘોડો ચડાવવો હોય તો મને વાંધો નથી. કાળા તડકાનો કનૈયો આમ તો કાળો છે, કઈ કાળો થઈ નહીં જાય. અને માંડવી આવ, આપણે બધા 3:15 વાગે ફરી પાછા કથા મંડપમાં આવીશું. આજે માતાઓ 3 વાગે અથવા તો 2:45 વાગે આવી જાજો. અને મારી એક ઈચ્છા છે કે તમે લોકો આવી અને આપણા જે જૂના ગીતો હતા ને એ ભગવાનના ગીતો ગાજો. અહીંયા 3:15 વાગે મારું વાદ્યવૃંદ આવશે, પછી તમે ભગવાનના સત્કીર્તન કરજો. પણ તમે લોકો 1/2 કલાક આજે વહેલા આવજો અને કાલ 4 વાગે આપણી કથા વિરામ લઈ જશે. પછી ક્યારે ફરી પાછા આ વૃંદાવન ધામમાં મળીશું ખબર નથી. તો આજે ભગવાનના ગીત ગાવા માટે બધા વહેલા આવી જશે. સુખદેવજી મહારાજ રાજા પરિષદને કહે છે કે હે રાજા, દેવર્ષિ નારદને એમ થયું કે કંસ બહુ જીવ હવે, ભગવાનની આવરદા 11 વર્ષની થઈ ગઈ છે. ભગવાન શ્રી કૃષ્ણ 11 વર્ષના થયા અને કંસનું તપ પાક્યું છે. 12 વર્ષનો એક યોગ, 12 વર્ષથી એ કૃષ્ણનું ચિંતન કરે છે. કંસનો યોગ પાક્યો છે અને બસ હવે એને જવાનો સમય થયો છે. દેવર્ષિ નારદ કંસ પાસે આવ્યા છે, આવીને સમાચાર પૂછ્યા કે ક્ષેમ કુશળ છે ને રાજા બધું? કંસ કહે છે કે મહારાજ, તમારા આશીર્વાદને લઈ અને બધું જ ક્ષેમ કુશળ છે. નારદ બોલ્યા છે, શું ક્ષેમ કુશળ હોય? તારી માથે મોતના નગારા વાગે અને તું એમ કહે છે કે બધું ક્ષેમ કુશળ છે? આકાશવાણીના શબ્દો તને યાદ નથી કે શું? મહારાજ,
आकाशवाणी ना शब्दों सांभळ्या त्यारथी मने चैनथी निंद्रा पण आवी नथी, मने बराबर याद छे शब्दों, पण मननी अंदर जराक शंकाओ छे के शुं गोकुळनी अंदर नंद अने यशोदानो छोकरो छे, कदाच वसुदेव ने देवकीनुं आठमुं संतान तो नहीं होय, अमने शंका छे। नारद कहे छे, कंस तारी आ वात सत्य छे, शंका नहीं। नंद ने यशोदा नो दीकरो एज वसुदेव ने देवकी नु आठमु संतान छे। कंस कहे छे, पण नारद मने भरोसो नथी बेसतो, कारण के मारा कारावास मा कैद छे, मारा सैनिको नो आटलो बधो कड़क चोकी पेरो छे, ता पणी बाळक ने पहोंचे केम? नारद कहे छे, तू मूर्ख छे, तारा सैनिको अनाज तारू खाय छे, पण काम करे छे वसुदेव ने देवकी नु। એને કારાવાસના દરવાજાઓ ખોલી નહીં આપ્યા હોય એની કઈ ખાતરી છે? માટે તને કહેવા આવ્યો છું કે તારી શંકા છે એ ખરેખર સત્ય છે। આટલું કહીને નારદ જતા રહ્યા છે। કંસે પોતાની સભાને બોલાવી, સભાસદોની વચ્ચે નિર્ણય કરવામાં આવ્યો કે આપણે એક ધનુષ્ય યજ્ઞને અહીંયા કરીએ, અને એ ધનુષ્ય યજ્ઞમાં નંદ અને યશોદાના બે છોકરાને બોલાવીએ, અને એની અંદર આપણા રાજ્યમાં રહેલા કોળિયાપીડ હાથી દ્વારા એને મરાવી નાખીએ, કદાચ એના દ્વારા નહીં મરાય તો સળ તોસળ ચાણુર અને મુષ્ટિક આ ચાર મલો છે એ મલો દ્વારા આપણે એને હણાવી નાખીશું। યોજના તૈયાર કરવામાં આવી, યજ્ઞનું મુહૂર્ત નીકાળ્યું, પત્રિકા લખી। હવે પત્રિકા લઈ અને ગોકુળ જાય કોણ, તેડવા કોણ જાય? જેની છાપ સારી હોય તો કદાચ મોકલાય, હવે મથુરામાં એવો કોણ કે જેની છાપ સારી હોય? મથુરામાં એક જ વ્યક્તિ છે, માત્ર અક્રૂરજી મહારાજ। કંસ સાંજના સમયે અક્રૂર પાસે આવ્યા છે, આવીને કહે છે કે આવતીકાલ સવારે તમારે મારો સોનાનો રથ લઈ અને ગોકુળ જવાનું છે, નંદ અને યશોદાને ત્યાં તમારે આ પત્રિકા આપવાની છે, અને એના બેવ દીકરા એ બેવને તમારે તેડી આવવાના છે। અક્રૂરે પ્રશ્ન કર્યો, કેમ મહારાજ? તો કહે છે, વસુદેવ અને દેવકીનું આઠમું સંતાન એ નંદ અને યશોદાનો દીકરો છે અને એ મારો કાળ છે, માટે એને અહીંયા બોલાવીએ અને મરાવી નાખીએ। અક્રૂર કહે છે, મહારાજ તમને ખબર છે કે તમારો કાળ છે, છતાં પણ એને શું કામ નજીક બોલાવો છો? દૂર ભલે ને રહ્યો, પણ જેનું કાળ નજીક આવ્યો હોય ને એને બુદ્ધિ પણ સારી ન ચાલે। કંસ કહે છે કે મેં તમારી પાસે કોઈ પણ પ્રકારની સલાહ નથી માંગી, માત્ર મેં કીધું એટલું કામ કરજો, અને જો મારા કહ્યા પ્રમાણે નહીં કરો તો આવતીકાલ સવારે શું થશે પરિણામ નક્કી નહીં હોય। આટલું કહીને કંસ જતો રહ્યો। રાત્રિના સમયે પોતાની પથારીમાં સુતા સુતા અક્રૂરજી મહારાજ વિચાર કરે છે કે હું આ બે ભાઈઓને તેડવા જાઉં ન જાઉં? જો જઈશ અને લઈ આવીશ તો કદાચ આ બાળકોને મારી નાખશે ને, તો બાળ હત્યાનો પાપ મને પણ લાગશે, અને નહીં જાઉં તો કંસ મને મારી નાખશે। એક કામ કરું, ત્યાં જઈ અને કૃષ્ણને બધી વાત કરી દઉં, પછી એને આવું હશે તો આવશે, નહીં તો કઈ નહીં। સવારનો સૂર્ય ઉદય થયો, અક્રૂરજી મહારાજ પોતાનું નિત્યકર્મ કરી પરવારી અને રથને લઈ ગોકુળ તરફ જાય છે। ગોકુળની ઓર ચાલ્યા છે, મન ભગવાનના શ્રી ચરણારવિંદમાં લાગે ક્યારે રથના ઘોડાઓ ઉભા રહી જાય ખબર ન રહે, વળી પાછો ખ્યાલ આવે, વળી પાછા રથને ચલાવે। આમ કરતા કરતા સવારમાં નીકળ્યા હતા અને છેક સાંજે ગોકુળ પહોંચ્યા છે, વ્રજ વૃંદાવન પહોંચ્યા છે। વ્રજ વૃંદાવનની અંદર બરાબર આવવાની તૈયારીઓ કરે, રથ નજીક આવ્યો અને માર્ગની અંદર ભગવાનના શ્રી ચરણારવિંદ અક્રૂરજી મહારાજ જોયા છે। રથના ઘોડાઓને ઉભા રાખી પોતે નીચે ઉતર્યા અને બોલ્યા છે કે જ્યાં મારા ઠાકુર ઉઘાડા પગે ચાલતા હોય ત્યાં મારાથી રથમાં બેસીને કેમ જવાય? જ્યાં મારો હરિ ઉઘાડા પગે ચાલે છે ત્યાં મારે રથમાં ન બેસાય। વ્રજ વૃંદાવનના ગોંદરેથી અક્રૂરજી મહારાજ એ ધૂળમાં ભગવાનના ચરણારવિંદમાં આલોડતા આલોડતા જાય છે,
અને એ સમયે ભગવાન શ્રી કૃષ્ણ અને દાઉજી મહારાજ ગાયોને ગૌશાળામાં બાંધી અને પોતાના ઘર તરફ જવા માટે નીકળે, માર્ગમાં અક્રૂર કાકાને જોયા છે. એકદમ દોડતા જઈ કાકાને ઉભા કર્યા છે. કાકા શું કરો છો? એક હાથ ભગવાને પકડ્યો, એક હાથ દાઉજી મહારાજ પકડ્યો, કાકાને લઈ જાય છે. આંગણામાં જઈને ભગવાન શ્રી કૃષ્ણ બોલ્યા છે કે માં, ઓ બાબા, જરા બહાર આવો તો ખરા, આપણી ઘરે કોણ આવ્યું છે? નંદ અને યશોદા બે આંગણામાં આવ્યા, જુએ કૃષ્ણજી મહારાજ આગતા સ્વાગતા કરી છે, ઘરમાં લઈ ગયા. સાંજનો સમય હતો, ભોજન કરી પરવારી બેઠા છે. નંદ બાબાએ પ્રશ્ન કર્યો છે, અકૃજી મહારાજ, મથુરાથી અહીંયા વ્રજ વૃંદાવનમાં આવવાનું કોઈ પ્રયોજન, કોઈ કારણ? અક્રૂર કહે છે કે નંદ બાબા, મથુરા નરેશ કંસ ધનુષ યજ્ઞ કરે છે અને આ યજ્ઞની અંદર હું આ પત્રિકાને લઈને આવ્યો છું અને તમારા બે દીકરા બલરામ અને કૃષ્ણને લેવા માટે આવ્યો છું, એમના તેડા માટે આવ્યો છું. નંદ બાબાને ખૂબ આનંદ થયો કે ક્યાં રાજા કંસ અને ક્યાં મારા દીકરાઓ, જુઓ તો ખરા, માન સોનાનો રથ આવ્યો છે. નંદ બાબાને બહુ ગમ્યું, પણ આ વાતમાં યશોદાને ન ગમી. મારા લાલાને કોઈક લેવા આવ્યું છે, આ વાત યશોદાને ન ગમી. યશોદા બોલ્યા છે કે નંદરાય, તમારે જવું હોય તો તમે જાજો, વ્રજ વૃંદાવનના ગોવાળિયાઓને લઈ જાજો, સાથે એવું લાગે તો તમે દાવને પણ લઈ જાજો, મારો લાલો નહીં આવે. નંદ બાબા કહે છે કે યશોદા શું બોલો છો તમે? આ તમે જુઓ તો ખરા, ક્યાં એ રાજા કંસ અને ક્યાં આપણા દીકરાઓ સોનાનો રથ ને લેવા આવ્યો? યશોદા કહે છે, ભલે સોનાનો રથ આવ્યો, મારો લાલો નહીં આવે. નંદ બાબા એ યશોદાને ખૂબ સમજાવ્યા, ત્યારે માંડ કરીને યશોદા કનૈયાને જવા દેવા માટે તૈયાર થયા છે. નંદ બાબા કહે છે કે લાલા, મહેમાનને પોતાના શયન ભુવનમાં લઈ જાઓ, સવારના નીકળ્યા છે, થાકી ગયા છે, એને આરામ કરાવો. ભગવાન શ્રી કૃષ્ણ અને દાઉજી મહારાજ બે ભાઈઓ કાકાને લઈ શયન ભુવનમાં આવ્યા છે. કનૈયો કહે છે કે લાવો કાકા, તમારા પગ દબાવી દો. ભગવાન પગ દબાવવાની વાત કરે, અકૃજી મહારાજ કહે છે, પ્રભુ શું કહો છો તમે? ચરણોની સેવા તો મારે તમારા કરવાની હોય, અને એના બદલે તમે એમ કહો છો કે તમે મારા ચરણની સેવા કરો? મારે આપને એક વાત કરવી છે, કહો ને. તો કહે છે કે કૃષ્ણએ આ કંસ જે કઈ ધનુષ યજ્ઞનું આયોજન કર્યું છે ને પ્રભુ, એમાં ભેદ બીજો છે. ભગવાન કહે છે, તમે જરાય ચિંતા ન કરો, મને બધી જ વાતની ખબર છે. કારણ દેવર્ષિ નારદ મથુરા ગયા, કંસને બધી વાત કરી, બધું આયોજન થયું, અને ત્યાંથી સીધા જ નારદ અહીં આવ્યા હતા અને મને બધી જ વાત કરી ગયા છે. પ્રભુ હું મથુરા જઈ આવ્યો છું, હવે તમે જઈ આવજો. મારું કામ હું કરી આવ્યો છું, હવે તમારી લીલા તમે કરી આવજો. માટે જરાય ચિંતા ન કરો, મને બધી જ વાતની ખબર છે, આપણે સવારે નીકળી જશું. કાકાને સુવાડી બે ભાઈઓ આવ્યા છે નંદાલયમાં. દાઉજી મહારાજ પોતાની પથારીમાં સૂતા છે અને ભાગવતકાર કહે છે, કનૈયો મોટો થયો ત્યાં સુધી માં યશોદાની સાથે સૂતો, માની ગોદમાં આવીને ભગવાન સૂતા છે. આખો દિવસ ગાયોને ચરાવીને કનૈયો થાક્યો, માની પાસે આવીને સૂતો. માએ માથામાં વાહલ ભર્યો, હાથ ફેર્યો, કપાળમાં ચુંબન કર્યું, લાલો સૂઈ ગયો. ભગવાન સૂઈ ગયા છે, પણ આજ માં યશોદાની નિંદ્રા વેરણ બની છે. આંખમાંથી અશ્રુની ધારા વહે છે કે સવારનો સૂર્ય ઉદય થશે અને મારો લાલો જતો રહેશે, સવારનો સૂર્ય ઉદય થશે અને મારો દીકરો જતો રહેશે. બસ એક જ વાત, આખી રાત માએ આમનામ વિતાવી દીધી. સવારનો સૂર્ય ઉદય થાય, માં વહેલી સવારમાં જાગ્યા, નિત્યકર્મ કરી, પરવારી બધું કામ કરે છે. નંદ બાબા કહે છે, યશોદા દાવ તૈયાર થઈ ગયો છે અને કનૈયો હજી સૂતો છે, એને ઉઠાડો, જવાનું મોડું થશે, તડકો થશે. આજે માએ લાલાને ઉઠાડ્યો નથી, નહીં તો માં વહેલી સવારમાં ઉઠાડે. એ લાલા, ઉભો થા, ગાયો ચરાવવા જવાનું છે.
પણ આજે માય ન ઉઠાડ્યો, કારણ જોઈને જગાડીશ ને તો હમણાં મને છોડીને જતો રહેશે. પણ નંદ બાબાએ કીધું એટલે માં યશોદા આવી, પગથી માથા સુધી ઓઢેલી એ કાળી કામળી, એ કામળીને ખેંચી અને ઊભો થા બાપ, જવાનો સમય થયો છે, બધા લોકો તારી રાહ જુએ છે. નંદ બાબાએ ગોવાળોને તૈયાર કર્યા છે, દાઉજી મહારાજ તૈયાર થઈ ગયા છે. લાલો ઉભો થયો, દંત ધાવન કર્યું, માએ એને નવરાવ્યો અને માં શૃંગાર કરે, શૃંગાર કરતી જાય અને યશોદા રડતી જાય છે, આંખમાંથી અશ્રુની ધારા વહે છે. આ છેલ્લી વાર લાલા તને હું શૃંગાર લગાવી દઉં બા, ખબર નહીં હવે તારી માં તને ક્યારે આ સજાવશે. કનૈયો માના અશ્રુ લૂછે છે અને કહે છે, માં રડીશ નહીં આમ. શૃંગાર પૂરો થયો અને કનૈયો બોલ્યો છે, માં મારી ગુંજામાલા ક્યાં છે? માએ રડતા રડતા કનૈયાને એની ગુંજામાલા આપી છે. શિરામણ કરવા બેસાડ્યો, માં એને માખણની મિશ્રી ખવડાવે છે, પણ માની આંખમાંથી અશ્રુની ધારાઓ બંધ નથી થતી. નંદ બાબા કહે છે, યશોદા થોડી ઉતાવળ કરો, જવાનું મોડું થશે. દરેક લોકો તૈયાર થયા, રથ તૈયાર થયો, અકરુ કાકા બેઠા છે રથની અંદર, દાઉજી મહારાજ બેસી ગયા છે. ગોપીઓ આવી અને યશોદાની સાથે બહાર નીકળે છે. ભગવાન શ્રી કૃષ્ણ આંગણામાં આવ્યા, માં યશોદાને વંદન કર્યા છે. માએ કનૈયાને બાથ ભીડી, ગાલે ચુંબન કરવા લાગી છે યશોદા. લાલા માર્ગની અંદર નંદ બાબાને હેરાન ન કરતો, મથુરાના લોકોને હેરાન ન કરતો. હા માં. અને જતા જતા યશોદા કહે છે, લાલા મારું એક કામ કરીશ બેટા? બોલે માં. વ્રજ વૃંદાવનની બધી જ લીલાઓને, બધી જ વાતોને મથુરાના લોકોને જઈને કહેજો, પણ લાલા મેં તને ખાનણીએ બાંધ્યો હતો ને, આ વાત કોઈને કહેતો નહીં બાપ, આ વાતને ભૂલી જાજે. ત્યારે કનૈયો બોલ્યો છે કે, માં મારા જીવનની બધી વાતો ભૂલી શકું, પણ મને મારી માં યશોદાએ ખાનણીએ બાંધ્યો છે ને, આ વાતને ક્યારેય ભૂલી ન શકું હું, કારણ કે મને યશોદા એક જ બાંધી શકી છે. આ જગતમાં કોઈ મને બાંધી નથી શક્યું. માને વંદન કરી અને કનૈયો રથમાં બેસવા જાય. જે ગોપીઓને ખબર પડી કનૈયો વયો જાય છે, એ ગોપીઓ આવીને રથની આગળ સૂઈ ગઈ છે. કનૈયા પેલા તારા રથના પૈડાઓને અમારા શરીર પર ચલાવી દે, અમારો પ્રાણ કાઢી નાખ, પછી તું આગળ વ્રજ વૃંદાવનને છોડીને જતો રહેજે. પછી વ્રજ વૃંદાવનને છોડીને જતો રહેજે. ગોપીઓને સાંત્વના આપી અને કહે છે, ગોપીઓ જ્યાં સુધી પ્રારબ્ધનું દિવેલ હતું ને, ત્યાં સુધી ભેગા રહી શકા, આજ હવે આ પ્રારબ્ધનું દિવેલ અહીંયા પૂર્ણ થઈ રહ્યું, હવે વિખૂટા પડવાનો સમય આવ્યો. ગોપીઓને સાંત્વના આપી અને કનૈયો રથમાં બેઠો. અક્રૂર કાકાને કહે છે, કાકા રથ ચલાવો. ત્યાર પહેલાં તો ગોપીઓ ગાય છે. ગોપીઓ કહે છે,